हेलो फ्रेंड्स, धोरण 11 इंग्लिश में समरी राइटिंग में आज आपणे वधु एक एक्जाम्पल करीशुं। विद्यार्थी मित्रों, ज्यारे समरी राइटिंग की बात होय त्यारे एक वस्तु खास याद राखो कि टेक्स्ट ने तमारे बराबर समझवानी छे अने एनी महत्वनी बाबत तो अलग तारवीने तमारे तमारा सेंटेंस में एक पेरेग्राफ में ए आखी बात रजू करवानी छे, तमारा पोताना सेंटेंस में इन योर ओन लैंग्वेज। बराबर ध्यान रखो, आज आपने वधु एक उदाहरण करिए। जुओ, हवे तमने खबर छे कि आ प्रमाणे तमने प्रश्न पेपर नी अंदर इंस्ट्रक्शन आपवामां आवशे। रीड द फॉलोइंग पेसेज अथवा फॉलोइंग टेक्स्ट एंड राइट इट्स समरी। नीचेनी टेक्स्ट वाँचो अने तेनी समरी लखो, तेनू संक्षेपीकरण करो। सजेस्ट अ सुटेबल टाइटल टू इट अने एने योग्य बंध बेसतु शीर्षक पण आपो। फरीथी एक वात तमने याद देवडावू कि जो तमे धोरण 11 छो तो आ समरी माटेनी टेक्स्ट तमने फ्लेमिंगो नामनी तमारी सप्लिमेंटरी रीडरनी जे बुक छे एमांथी पूछवामां आवशे। अने जो तमे धोरण 12 स्टडी करो छो तो आ समरी राइटिंग माटेनी टेक्स्ट तमारू धोरण 12 सप्लिमेंटरी रीडर एटले के लेपविंग माथी पूछवामां आवशे। आपणे शरूआत करिए। टेक्स्टनो आपणे बराबर अभ्यास करीशुं अने कई बाबतो मुख्य छे, अगत्यनी छे ते जाणीशुं। आफ्टर रिटर्निंग टू इंडिया, सलीम ट्राइड टू गेट अ जॉब एज एन ऑर्निथोलॉजिस्ट विथ जूलॉजिकल सर्वे ऑफ इंडिया। भारतमां परत फर्या बाद सलीमे प्रयत्न कर्यो, शानो? टू गेट अ जॉब मेळवानो। शानी जॉब? एज एन ऑर्निथोलॉजिस्ट, पक्षीशास्त्री के जे पक्षीओनो वैज्ञानिक पद्धतिथी अभ्यास करे, ऑर्निथोलॉजिस्ट। विथ जूलॉजिकल सर्वे ऑफ इंडिया, भारत सरकारनो एक विभाग जूलॉजिकल सर्वे ऑफ इंडिया के जे विभाग पक्षीओ, प्राणीओ, जीवजंतुओ एनी वस्ती, ए वस्ती वधे छे के घटे छे एना बधा सर्वे करे छे, जूलॉजिकल सर्वे ऑफ इंडिया। तो सलीमे भारत परत फर्या बाद जूलॉजिकल सर्वे ऑफ इंडिया में ऑर्निथोलॉजिस्ट तरीके नी जॉब मेळवानो प्रयत्न कर्यो, बट वॉज रिजेक्टेड, पण एने रिजेक्ट करवामां आव्या। केम? सिंस कारण के ही डिडंट हैव एन एमएससी और पीएचडी डिग्री। तेमनी पासे एमएससी मास्टर ऑफ साइंस अथवा तो पीएचडी डॉक्टर ऑफ फिलॉसॉफी आ एक ही डिग्री हती नहीं, आवुं हायर एज्युकेशन एनी पासे नहोतुं। तो आटली टेक्स्ट माथी आपणे एक वस्तु याद राखीशुं कि सलीम ने ऑर्निथोलॉजिस्ट बनवुं हतुं परंतु तेनी पासे डिग्री नहोती एटले एने जॉब मळी नहीं। नेक्स्ट, ही डिसाइडेड टू स्टडी फर्धर, तेणे आगळ अभ्यास करवानो नक्की कर्युं। शा माटे? टू एक्वायर एलिजिबिलिटी फॉर द जॉब। आ जॉब माटेनी एलिजिबिलिटी, लायकात प्राप्त करवा माटे, एक्वायर करवो એટલે મેળવવું, પ્રાપ્ત કરવું, એલિજિબિલિટી એટલે લાયકાત, યોગ્યતા। આ જોબ માટેની યોગ્યતા મેળવવા માટે સલીમે હાયર એજ્યુકેશન મેળવવાનું નક્કી કર્યું, ફર્ધર સ્ટડી કરવાનું નક્કી કર્યું। હવે ફર્ધર સ્ટડી માટે જર્મની ગયા, હી વેન્ટ ટુ જર્મની, જર્મની ગયા, એન્ડ ગોટ ટ્રેન્ડ, તાલીમ પ્રાપ્ત કરી, અંડર પ્રોફેસર સ્ટ્રેઝમેન, પ્રોફેસર સ્ટ્રેઝમેનની પાસેથી તેમણે તાલીમ પ્રાપ્ત કરી। કોણ હતા પ્રોફેસર સ્ટ્રેઝમેન? એન એક્નોલેજ્ડ ઓર્નિથોલોજિસ્ટ ઇન બર્લિન। બર્લિન એટલે જર્મનીનું કેપિટલ સિટી, એના એક ખૂબ જ પ્રખ્યાત, જાણીતા, એક્નોલેજ્ડ એટલે નામાંકિત પક્ષીશાસ્ત્રી, ઓર્નિથોલોજિસ્ટ। જર્મનીમાં બર્લિનના એક ખૂબ જ જાણીતા પક્ષીશાસ્ત્રી પ્રોફેસર સ્ટ્રેસમેન પાસેથી તેમણે તાલીમ મેળવી, આવી રીતે એમણે યોગ્યતા પ્રાપ્ત કરી જર્મની જઈને ઓર્નિથોલોજિસ્ટ બનવા માટે। તો આ બીજી બાબત। હવે નેક્સ્ટ, હાઉએવર
વેન હી કેમ બેક ટુ ઇન્ડિયા, જર્મની તાલીમ મેળવીને જ્યારે એ ભારત પરત આવ્યા, ઈ ફાઉન્ડ આઉટ ધેટ, ત્યારે તેમને ખબર પડી કે દેર વર હાર્ડલી એની ઓપોર્ચ્યુનિટીઝ ઇન હિઝ પ્રોફેશન, આ વ્યવસાયમાં હજુ પણ કોઈ તક નહોતી. હાર્ડલી નકાર અર્થાતે, યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો. વેન હાવેવર વેન હી કેમ બેક ટુ ઇન્ડિયા, જ્યારે તે ભારત પરત આવ્યા, ઈ ફાઉન્ડ આઉટ ધેટ, તેમને ખબર પડી કે દેર વર હાર્ડલી એની ઓપોર્ચ્યુનિટીઝ ઇન હિઝ પ્રોફેશન, કે તેના વ્યવસાયમાં હજુ ભાગ્યે જ કોઈ તક હતી, હજુ કોઈ ઓર્નિથોલોજિસ્ટ બનવા માટેની સારી તક એને મળે એવું એમને લાગ્યું નહીં. અનધર મેન વુડ હેવ ગીવન અપ ઇન ડિસગસ્ટ, બીજો કોઈ માણસ હોત તો કંટાળીને, હતાશ થઈને, નફરતથી ગીવ અપ, પ્રયત્ન છોડી દીધો હોત. આટલા બધા પ્રયત્ન કરે અને સફળતા ન મળે તો માણસ હતાશ થઈ જાય. અનધર મેન વુડ હેવ ગીવન અપ ઇન ડિસગસ્ટ, બીજો કોઈ માણસ હોત તો ધૃણાથી, નફરતથી પ્રયત્ન જ છોડી દીધો હોત. બટ નોટ સલીમ, પણ સલીમ એમાંથી નહોતા. હી ડિસાઇડેડ ટુ ક્રિએટ એન ઓપોર્ચ્યુનિટી, તેમણે ઓપોર્ચ્યુનિટી ઊભી કરવાનું નક્કી કર્યું કે તક નથી તો હું તકનું સર્જન કરીશ. હી વેન્ટ ટુ બોમ્બે નેચરલ હિસ્ટ્રી સોસાયટી, તેઓ બોમ્બે નેચરલ હિસ્ટ્રી સોસાયટીમાં ગયા કે જ્યાં એના અંકલ તેને લઈ ગયા હતા નાના હતા ત્યારે, બાળપણમાં. યાદ છે ને, આની પહેલાંના વિડીયોની અંદર આપણે એ વાત જોઈ હતી. તો સલીમ બોમ્બે નેચરલ હિસ્ટ્રી સોસાયટી ગયા એન્ડ ઓફર્ડ હિઝ ફ્રી સર્વિસ, પોતાની ફ્રી સર્વિસ ઓફર કરી કે તમે મને જોબ નહીં આપો, સેલેરી નહીં આપો તો કાંઈ નહીં, એમ જ કામ આપો. ઓફર્ડ હિઝ ફ્રી સર્વિસ, પોતાની ફ્રી સર્વિસ ઓફર કરી ફોર કન્ડક્ટિંગ રિજિયોનલ ઓર્નિથોલોજિકલ સર્વેસ. આ બોમ્બે નેચરલ હિસ્ટ્રી સોસાયટી જે પક્ષીઓને લગતા સર્વે કરતી હતી દરેક વિસ્તારમાં, એના માટે એમણે પોતાની ફ્રી સર્વિસ ઓફર કરી કે જે તમે પ્રાદેશિક કક્ષાએ જુદા જુદા પ્રદેશમાં પક્ષીઓના જે સર્વે કરો છો, યોજો છો, કન્ડક્ટ એટલે યોજવું, એમાં હું ફ્રી સર્વિસ આપવા તૈયાર છું. આવી રીતે એમણે ઓપોર્ચ્યુનિટી ક્રિએટ કરવાનું નક્કી કર્યું. તો વિદ્યાર્થી મિત્રો, આ ટેક્સ્ટમાંથી આપણે ચાર બાબતો જાણી. એક, સલીમને ઓર્નિથોલોજિસ્ટ બનવું હતું પરંતુ તેમની પાસે ડિગ્રી નહોતી. ડિગ્રી મેળવવા માટે તેઓ જર્મની ગયા અને તાલીમ પ્રાપ્ત કરીને ઇન્ડિયા પરત આવ્યા. આ બીજી બાબત. ત્રીજી બાબત, ઇન્ડિયા પરત આવ્યા તો પણ એમને તક મળી નહીં, કારણ કે આ વ્યવસાય હજુ નવો હતો, એટલી બધી એની ઓપોર્ચ્યુનિટીઝ નહોતી. આ ત્રીજી બાબત. અને ચોથી બાબત, નિષ્ફળતા મળી, જોબ ન મળી તો પણ તેમણે ગીવઅપ ન કર્યું, હાર ન માની અને ઓપોર્ચ્યુનિટી ક્રિએટ કરવાનું નક્કી કર્યું અને ફ્રી સર્વિસ ઓફર કરી કે જેથી કરીને પોતાની પસંદગીનું કામ કરવા મળે. બીજું કોઈ કામ એણે નહીં કર્યું, કારણ કે એનું આ એનું પેશન હતું, પક્ષીઓનો અભ્યાસ કરવો. જોબ નથી મળતી, સેલરી નથી મળતી તો કંઈ નહીં, હું એમ જ કામ કરીશ, આવું એમણે નક્કી કર્યું અને બોમ્બે નેચરલ હિસ્ટ્રી સોસાયટી જઈને તેમણે પોતાની ફ્રી સર્વિસ ઓફર કરી. હવે આ ચાર બાબતોને આપણે એકદમ સરળ ભાષામાં, નાના નાના વાક્યોમાં, જોજો બરાબર. પહેલી બાબત, સલીમ વોઝ ડિનાઇડ અ જોબ ઓફ એન ઓર્નિથોલોજિસ્ટ. સલીમને ઓર્નિથોલોજિસ્ટની જોબ આપવાનો ઇનકાર કરવામાં આવ્યો. ટેક્સ્ટમાં રિજેક્ટ હતું, આપણે અહીંયા ડિનાઈ વાપર્યું. જુઓ, સલીમ વોઝ ડિનાઇડ, સલીમને ઇનકાર કરવામાં આવ્યો. શાનો? અ જોબ ઓફ એન ઓર્નિથોલોજિસ્ટ, ઓર્નિથોલોજિસ્ટની જોબ આપવાનો ઇનકાર કરવામાં આવ્યો. બીકોઝ, કારણ કે, ટેક્સ્ટમાં સિન્સ હતું કારણ બતાવવા માટે, અહીંયા શું મૂક્યું આપણે? બીકોઝ, કારણ કે, હી ડિડન્ટ હેવ એની ફોર્મલ એજ્યુકેશન ઓફ ઇટ, એમની પાસે આ જોબને રિલેટેડ કોઈ ફોર્મલ એજ્યુકેશન નહોતું, ઔપચારિક શિક્ષણ નહોતું. ટેક્સ્ટમાં શું હતું? એની પાસે એમએસસી કે પીએચડી ડિગ્રી નહોતી. આ એમએસસી કે પીએચડી ડિગ્રી એ શું થયું? ફોર્મલ એજ્યુકેશન, કે જેની તમારી પાસે ડિગ્રી હોય. તો આપણે આપણી ભાષામાં વાત કરી કે સલીમને ઓર્નિથોલોજિસ્ટની પોસ્ટ માટે ઇનકાર કરવામાં આવ્યો, કારણ કે તેમની પાસે આ પોસ્ટ સંબંધિત, આ નોકરી સંબંધિત કોઈ ઔપચારિક શિક્ષણ કે લાયકાત કે ડિગ્રી નહોતી. આ એક વાત. હવે બીજી વાત, તેઓ જર્મની ગયા તાલીમ મેળવવા માટે.
ડિગ્રી મેળવવા માટે, લાયકાત પ્રાપ્ત કરવા માટે. જુઓ, હી ગોટ ટ્રેન્ડ અંડર પ્રોફેસર સ્ટ્રેસમેન ઇન જર્મની. જર્મનીમાં પ્રોફેસર સ્ટ્રેસમેન પાસેથી તેમણે લાયકાત પ્રાપ્ત કરી, ઓર્નિથોલોજિસ્ટ બનવા માટેની લાયકાત પ્રાપ્ત કરી, તાલીમ મેળવી. હવે ત્રીજી બાબત, ધો હી ગોટ એલિજિબિલિટી. કોન્ટ્રાસ્ટ આવ્યો, જુઓ, ધો વાપર્યું આપણે. ધો હી ગોટ એલિજિબિલિટી, જોકે તેમણે યોગ્યતા પ્રાપ્ત કરી તો પણ, જર્મની જઈને તાલીમ મેળવીને યોગ્યતા પ્રાપ્ત કરી તો પણ, છતાં પણ, હી ડિડન્ટ ફાઇન્ડ એની ઓપોર્ચ્યુનિટી, એને કોઈ તક મળી નહીં. યોગ્યતા પ્રાપ્ત કરી તો પણ તેમને તક ન મળી, તેઓ ઓર્નિથોલોજિસ્ટની તેમને જોબ ન મળી. બટ હી ડિડન્ટ ગીવ અપ, પણ તેમણે હાર ન માની. હી વોઝ નોટ ડિસઅપોઇન્ટેડ, તે હતાશ ન થયા. હી ઓફર્ડ હિઝ ફ્રી સર્વિસ એટ બોમ્બે નેચરલ હિસ્ટ્રી સોસાયટી. તેમણે બોમ્બે નેચરલ હિસ્ટ્રી સોસાયટીમાં પોતાની ફ્રી સર્વિસ ઓફર કરી. શા માટે? ટુ ક્રિએટ એન ઓપોર્ચ્યુનિટી, ઓપોર્ચ્યુનિટી ક્રિએટ કરવા માટે. તો વિદ્યાર્થી મિત્રો, આ સમરી થઈ ગઈ. ચારેય મુખ્ય બાબત આમાં આવી ગઈ. જોબ ન મળી, કેમ ન મળી એનું કારણ, જર્મની જઈને તાલીમ પ્રાપ્ત કરી, ભારત પરત આવ્યા તો પણ ફરીથી જોબ ન મળી, તો એણે ફ્રી સર્વિસ ઓફર કરીને પોતાનું પસંદગીનું કામ કરવાનું ચાલુ રાખ્યું અને આ રીતે તક ઊભી કરવાનું નક્કી કર્યું. તો તમારે વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારી ભાષામાં મહત્વની બાબતો અલગ તારવીને એક પેરેગ્રાફમાં સંક્ષેપીકરણ કરવાનું છે. હવે આ સમરી ઉપરથી આપણને શું ખબર પડે કે સલીમને પક્ષીઓ માટે પેશન હતો, પક્ષીઓનો અભ્યાસ એનો પસંદગીનો વિષય હતો. જોબ ન મળી તો મફત તેમણે આ કામ કરવાનું શરૂ કર્યું. તો આ શું કહેવાય? પેશન કહેવાય. તો ટાઇટલ શું આપીશું? જુઓ, શીર્ષક શું આપીશું? પેશન ફોર પ્રોફેશન, વ્યવસાય માટેની તીવ્ર લાગણી, પેશન, જંખના. પોતાનો મનગમતો વ્યવસાય જ કરવા માટેનું એને પેશન હતું. જોબ ન મળી તો ફ્રી કામ કરવાનું નક્કી કર્યું, પરંતુ કામ તો પોતાની પસંદગીનું જ કર્યું. તો હું માનું છું વિદ્યાર્થી મિત્રો કે સંક્ષેપીકરણ કેવી રીતે કરવાનું છે, આપેલી ટેક્સ્ટને કેવી રીતે સમરાઈઝ કરવાની છે, એ હવે તમે ખૂબ સારી રીતે સમજી ગયા હશો. હજુ પાર્ટ 3 વિડીયો હું મૂકીશ કે જેની અંદર આપણે વધુ એક એક્ઝામ્પલ કરીશું, કે જેથી કરીને સમરી રાઇટિંગ તમે બરાબર સારી રીતે કરી શકો. થેન્ક યુ.